परम गुरु पाठशाला संकुल सत्कैवल विद्या मंदिर सारसा। हूँ पंकजभाई परमार। आज धोरण 9 गणित विषय अभ्यास करीश। आ अगौ आप प्रमेय अने स्वाध्यायनी बात कर चूक्या छे। आज आप प्रमेय 6.6, प्रमेय 6.7 अने 6.8 अने उदाहरण साथे साथे स्वाध्याय 6.3 अभ्यास करशुं। तो शुरुआत करिए प्रमेय 6.6। प्रमेय 6.6 ए प्रमेयनो आपणे नाम ज एवुं छे कि एक ज रेखाने समांतर रेखाओ। એટલે કે આ તો આપણે જે અગાઉના જે દાખલા હતા એમાં આપણે આનો ઉપયોગ જાણી ચૂક્યા છે, પણ આપણે આ પ્રમેય જોયો ભણ્યા નથી તો એને આપણે થોડોક ભણી લઈએ કે જેથી કોઈ ડાઉટ રહેતો હોય તો એ શું થઈ જાય, ક્લિયર થઈ જાય। એટલે અહીંયા એવું કહેવા માગે છે કે માની લો કે આ કોઈ એક રેખા એ બી છે, આ કોઈ એક રેખા એ બી છે અને એને એક સમાંતર રેખા છે સી ડી, બરાબર છે। ए बी समांतर सी डी एटले हूँ आ रीते लखी सकूँ, ए बी समांतर सी डी, बराबर छे मित्रों। हवे शू छे, हवे बीजी एक रेखा आपी छे ए कोने समांतर छे, तो के सी डी ने, सी डी ने समांतर छे एक रेखा एक्स वाय, सी डी ने समांतर एक रेखा छे एक्स वाय। एटले हूँ आवुं कही सकूँ सी डी समांतर एक्स वाय, बराबर छे मित्रों। तो जो ए बी समांतर सी डी अने सी डी समांतर एक्स वाय, जो आवुं होय तो जो आ समांतर कोने छे आने छे, आ समांतर कोने छे आने छे, तो एवुं जो थाय तो के आ पण एकबीजाने समांतर थाय ज। पहेला शुं कीधुं, आ बने एकबीजाने समांतर छे, आ पण एकबीजाने समांतर छे। जो एवुं थाय तो जे वच कॉमन होय तो आमांथी आ बंने पण केवी थई जशे समांतर। एटले जो ए बी समांतर सी डी थाय अने सी डी समांतर एक्स वाय, तो ए बी समांतर ए रेखा ए बी समांतर रेखा एक्स वाय थाय। બસ આ જ પ્રમેય અહીંયા આપણે ભણવાનું છે, એટલે કે એક જ રેખાને સમાંતર રેખાઓ હંમેશા એકબીજાને સમાંતર હોય। તો જો પ્રમેય 6.6, જે રેખાઓ એક જ રેખાને સમાંતર હોય તે પરસ્પર સમાંતર હોય। જો આ રેખા આ આ રેખાને સમાંતર, આ રેખાને આ રેખા સમાંતર, તો શું કહે છે, જે રેખા એક જ રેખાને સમાંતર હોય, આ આ રેખાને સમાંતર છે ને આ રેખાને સમાંતર, બંને એક જ રેખાને સમાંતર થઈ તો તે પરસ્પર પણ કેવી થશે, સમાંતર। જેમ કે અહીંયા કીધું છે, અહીંયા નામ આપ્યું છે આ રેખાને એમ, આ રેખાને નામ આપ્યું છે એલ, આ રેખાને નામ આપ્યું છે એન અને આ રેખા છે ટી, કે જે એક છેદિકા છે, બરાબર છે। તો જો એમ સમાંતર એલ એટલે રેખા એમ સમાંતર રેખા એલ, એ જ રીતે રેખા એન સમાંતર રેખા એલ એટલે કે આ રેખાને સમાંતર છે, તો આ એમ અને એન પણ શું થશે, સમાંતર થશે। એટલે જો એમ એલ સમાંતર, એન એલ સમાંતર, આવું આપણને પક્ષમાં આપ્યું છે, રેખા એક જ રેખાને સમાંતર છે અને એમ સમાંતર એન આપણે સાબિત કરવું છે। તો જો સાબિતી કરવા માટે આપણે શું કરશું, તો આપણે એક છેદિકા દોરશું। જો એલ એમ અને એનને છેદતી એક છેદિકા ટી દોરો, તો આપણે ટી દોરી, બરાબર છે। એનાથી આ રીતે ખૂણા મળશે, અનુકોણ કે યુગ્મ કોણની જોડ મળશે આપણને, ઓકે। તો આ ખૂણાને નામ આપ્યું 1, આ ખૂણાને નામ આપ્યું 2 અને આ ખૂણાને નામ આપ્યું 3। હવે જોઈ શકાય છે કે ખૂણો 1 અને ખૂણો 2 એ શું થશે, અનુકોણ, ક્યારે, કે એલ સમાંતર એમની છેદિકા ટીથી બનતા એકબીજાના અનુકોણ છે। જો એમ સમાંતર એલ અને ટી છેદિકા છે, તેથી ખૂણો 1 અને ખૂણો 2 શું થશે અનુકોણ, એટલે બરાબર છે, ઓકે। હવે શું કહે છે, એ જ રીતે એન અને એલ પણ કેવા છે, સમાંતર જ છે, એન અને એલ પણ કેવા છે, સમાંતર છે, તો આ ટી એમની છેદિકા, તો ખૂણો 1 અને ખૂણો 3 કેવા થશે, સરખા, કેમ કે અનુકોણની જોડ છે। આપણે જાણીએ છીએ કે જ્યારે બે રેખાઓ સમાંતર હોય અને તેમની છેદિકાથી બનતા અનુકોણોની જોડ કેવી હશે, સમાન, બરાબર છે। પણ આપણે ખૂણો 1 બરાબર ખૂણો 2 લખી શકીએ છીએ, ખૂણો 1 અને ખૂણો 2 સરખા છે, તો હું ખૂણો 1 બરાબર શું લખીશ, ખૂણો 2, એટલે ખૂણો 2 અને ખૂણો 3 સરખા છે। હવે આપણને ખબર છે કે અનુકોણની જો એક બે રેખાઓ એટલે કે બે રેખાઓની છેદિકાથી બનતા
अनुकोणनी जो एक जोड़ सामन हो तो बने रेखाओं के भी होतर तो जो परंतु खूणों बे और खूणों त्रण ए रेखाओं एम ने एननी छेदिका टी द्वारा बनता अनुकोण है और के सन रेखा एम और एन के थे सामांतर रेखा एम और एन के थे सामांतर पूर्वधारणा नंबर 6.4। हवे आपणे त्रिकोणनी गुणधर्मनी वात करवी छे तो त्रिकोणना गुणधर्मो तो तमे नाना धोरणथी ज भणता आवो छो कि त्रिकोणना बहिष्कोण त्रिकोणना त्रणे खूणाना मापनो सरवाळो बराबर छे तो आवुं बधुं तमे पहेलाथी ज भणता आव्या छो। अहींया आपणे त्रिकोणना त्रणे खूणाना मापनो सरवाळो ए तो आपणे जाणीए छीए केटलो 180 पण एनो प्रमेय भणीशुं साथे साथे त्रिकोणनो बहिष्कोण अने त्रिकोणनो बहिष्कोणनो माप शुं होय बराबर छे तेना अंतसमूह कोण जेटलू होय पण एक अंतसमूह कोण तो कया तो एनी आज अहीं आ वीडियो में चर्चा करशुं। तो जो त्रिकोणना खूणाओनो सरवाळानो गुणधर्म तो प्रमेय 6.7 त्रिकोणना त्रणे खूणाओनो सरवाळो 180 अंश थाय छे। हवे त्रिकोणनो बहिष्कोण त्रिकोणनो बहिष्कोण एटले शुं तो समझिए आकृतिमां आ एक त्रिकोण लई लईए आपणे त्रिकोण ए बी सी बराबर छे तो त्रिकोणना एक ज बाजू ने आपणे एवी रीते लंबावीए कि जेथी ए बीजी कोई बाजू साथे शुं बनावे खूणो बनावे एटले जो अहींया बारनी साइड खूणो बनाव्यो तो आ जे मळ्युं आपणाने ए शुं कहेवाशे आ त्रिकोणनो बहिष्कोण एटले के आ जे खूणो ए हवे आना कही दईए आपणे डी तो कि ए सी डी एट कि खूणों ए सी डी आ थो आ खूणों त्रिकोण ए बी सी शू थे बहिष्कोण आ थी गया अपने बहिष्कोण की व्याख्या। हमें शू त्रिकोण ने के बहिष्कोण हो सके एक ज हो सके तो चेक करिए आप शू कर त्रिकोण ए बी सी आपने आपेलो एम आप करू कि बी सी ने लंबाई तो बी सी ने लंबाई तो आपने अँ डी मू बराबर है तो आ एक बहिष्कोण मल्यो के मल्यो एक बहिष्कोण एज रीते आप शूँ कर बी सी ने बीजी बाजू थी लंबाईए तो आपने बीजो बहिष्कोण मल्यो। हवे एज रीते आप शूँ करशू तो ए सी ने नीचे लंबाशू तो आपने तीजो बहिष्कोण मळशे एज रीते ए सी ने ऊपर साइड लंबाईए तो आपने चौथो बहिष्कोण एज रीते बी सी ने बी ए ने लंबाईए तो आपने पांचमो बहिष्कोण अने एज रीते ए बी ने पाछू ऊपरनी साइड लंबाईशू एटले आपणाने छठ्ठो बहिष्कोण बराबर छे। आ सिवाय कोई बहिष्कोण देखाय छे मळी शके एवुं छे तो के ना एटले के एक त्रिकोणने तमे केटला बहिष्कोण दोरी शकशो छ बहिष्कोण एटले के छ बहिष्कोण सिक्स छ बहिष्कोण दोरी शको छो बराबर छे। एटले जो अहींया त्रिकोणनो बहिष्कोण जो कोई त्रिकोणनी कोईपण बाजूने एक तरफ लंबावामां आवे तो आपणने एक एवो खूणो मळे छे कि जे त्रिकोणना जे शिरोबिंदु परथी बाजू लंबावामां आवती होय ते शिरोबिंदु परना खूणानी जोड़ रैखिक जोड़ रचे छे बराबर छे जे तमे जोयुं बराबर आकृतिमां आ जे आकृति हती आ जे आकृति छे ए आकृतिमां तमे जोयुं कि मानी लो आ ए बी सी फरी एक वार लई लईए ए बी सी छे एम आपणे कोई एक बाजू बी ने बी सी ने लंबावी तो बी सी खूणो शू करे छे तो कि कोई बिंदु साथे शू बनावे छे रैखिक जोड़ना खूणा एटले खूणो ए सी बी अने खूणो ए सी डी आ शू थशे रैखिक जोड़ना खूणा तो आ रैखिक जोड़ना जे खूणो बनावे एमां जे आ खूणो बन्यो एने आपणे कहीए छे बहिष्कोण बराबर छे। हवे बीजा शब्दों में कहूं हो तो त्रिकोणना कोईपण खूणा साथ रेखिक जोड़ रचता खूणा ने त्रिकोणनो बहिष्कोण कहे छे। जो आकृति त्रिकोणना कोईपण खूणो आ त्रिकोणनो कोईपण खूणो छे एनी साथे रेखिक जोड़ रचता खूणो तो आनी साथे आ रेखिक जोड़ रचे छे तो आ रेखिक जोड़ रचता खूणा ने त्रिकोणनो बहिष्कोण कहेवाय तो आ जे रेखिक जोड़ रचे छे एने आपणे शुं कहीशुं बहिष्कोण बराबर छे। ओके हवे याद राखवानुं तो त्रिकोणना अंतसमूह कोण कोने कहेवाय बहिष्कोण त्रिकोणना बहिष्कोणना अंतसमूह कोण तो अंतसमूह कोण एटले अंत एटले अंदरना अने समूह कोण एटले एनी सामेना खूणाओ तो जो आ बहिष्कोण अहींया सी आगळ बने छे ध्यानथी જોજો आ बहिष्कोण आ सी आगळ बन्यो तो आपणे सी खूणो लई लीधो
હવે સી ખૂણાની સામેનો ખૂણો એટલે એના મુખની સામે ખૂણાઓ કયા કયા છે? તો કે એ અને બી, બરાબર છે. તો ખૂણો એ અને ખૂણો બી એ આ સી એટલે કે ખૂણો એ સી ડીના શું થશે? અંતઃસમૂહ કોણ. એ જ રીતે જ્યારે આપણે બીએની વાત કરતા હોય તો બીની સામેના કયા ખૂણા થશે? એ અને સી, એ ખૂણા બીના અંતઃસમૂહ કોણ થાય, બહિષ્કોણના. હો, ખૂણા બીના નહીં, બહિષ્કોણના. તો હવે આપણે પ્રમેય શરૂઆત કરીએ. પ્રમેય 6.7 અને 6.8. જો પ્રમેય 6.7, ત્રિકોણના ત્રણેય ખૂણાઓનો સરવાળો 180° થાય છે. તો અહીંયા આપણાને શું આપ્યું છે? કે એક ત્રિકોણ આપ્યો છે અને સાબિત શું કરવા છે? કે ત્રણેય ખૂણાના માપનો સરવાળો 180° થાય છે. તો જો, તો પક્ષ છે ત્રિકોણ એબીસી આપેલ છે. સાધ્ય છે કે ખૂણો એ વત્તા ખૂણો બી વત્તા ખૂણો સી બરાબર એ ત્રણેયનો સરવાળો 180° થાય. તો આપણે એક આકૃતિ દોરી. એક ત્રિકોણ દોર્યો અને તેના એક શિરોબિંદુ આગળ એક રેખા દોરી. ત્રિકોણ એબીસી, એમાં ખૂણો 1, ખૂણો 2 અને ખૂણો 3, બરાબર છે. આ એક રેખા એક્સ વાય દોરી, બરાબર છે. અને આ ખૂણો 4 અને આ ખૂણો 5. હવે જુઓ, એ આ એક્સ વાય રેખા એ કોને સમાંતર છે? તો બીસીને સમાંતર છે. એક સમાંતર રેખા છે કોને? બીસીને. તો જો સાબિતી, એમાંથી પસાર થતી અને બીસીને સમાંતર હોય તેવી રેખા એક્સ વાય દોરો. તો એમાંથી પસાર થતી અને આ બીસીને સમાંતર રેખા એક્સ વાય દોરો. તો દોરી. હવે જુઓ, આ બીસી અને આ એક્સ વાય એ બંને સમાંતર. આ એબી એમની શું થઈ ગઈ? છેદિકા. તો ખૂણો 2 અને ખૂણો 4 એ શું થઈ ગયા કહેવાય? તો તેમના અંતયુગ્મ કોણ. શું થશે? અંતયુગ્મ કોણ. અને આપણે જાણીએ છીએ બે રેખાઓને સમાંતર રેખાઓની છેદિકાથી બનતા અંતયુગ્મ કોણની જોડ કેવી હશે? સમાન હશે. તો ખૂણો 2 અને ખૂણો 4 કેવા થશે? સરખા. એટલે ખૂણો 4 બરાબર ખૂણો 2 લખી શકાય. અને તમે જોઈ શકો છો કે અહીંયા ઝેડ બને છે. તો જો, એક્સ વાય સમાંતર બીસી અને એ બી તેમની છેદિકા છે, તેથી ખૂણો 4 બરાબર ખૂણો 2 અને યુગ્મ કોણ થાય, બરાબર છે. એ જ રીતે એક્સ વાય સમાંતર બીસી અને એસી એમની શું થશે? છેદિકા. ત્યારે ખૂણો 5 અને ખૂણો 3 પણ કેવા થશે? સમાન. કેમ કે એ પણ અંતયુગ્મ કોણ છે. જુઓ, એક્સ વાય સમાંતર બીસી અને એસી તેમની છેદિકા છે, તેથી ખૂણો 5 બરાબર ખૂણો 3 થાય. ખૂણો 5 બરાબર ખૂણો 3 થાય, બરાબર છે. ખૂણો 5 બરાબર ખૂણો 3 થશે. તો જુઓ, હવે આપણે આને પરિણામ 1 આપી દીધું હોય અને આને પરિણામ 2 આપી દઈએ, બી ટેમ્પરરી આપણા મન મુતાબી. તો જોઈએ હવે. હવે આપણને ખબર છે કે કોઈ સરળ કોણ હોય કે રેખી કે એક જ બિંદુ આગળ બનતા ખૂણાઓનો સરવાળોની વાત હોય કે સરળ કોણની વાત હોય, તો સરળ કોણનો સરવાળો કેટલો કે સરળ કોણનો ખૂણો બનાવતો હોય તો એનો માપ કેટલું હોય? 180°. તો જુઓ, તો આ એક્સ વાય રેખા છે. તો આ જોવા જઈએ તો આસનનો કોણ આ બધા બનાવે છે. તો આ ખૂણા બધા ખૂણા સરવાળો કરીએ તો જુઓ, આ ખૂણો અને આખો ખૂણો એ રેખિત જોડના ખૂણા બનાવે છે. આ ખૂણો આસનનો કોણ બનાવે છે. તો આ ખૂણો અને આ ખૂણો અને એમનો સરવાળો કરી દઈએ તો આપણે ત્રણે ત્રણ ખૂણાનો માપનો સરવાળો કેટલો મળશે? 180°. તો જો, રેખા એક્સ વાય પર બિંદુ એ છે. રેખા એક્સ વાય પર બિંદુ એ આવેલું છે, ઓકે. તો એ બિંદુ એ આગળ કેટલા અંશનો ખૂણો બનશે? તો કે 180°. એટલે કે ખૂણો 4 વત્તા ખૂણો 1 વત્તા ખૂણો 5 આ ત્રણેયનો સરવાળો કેટલો થશે? 180°. ખૂણો 4 વત્તા ખૂણો 1 વત્તા ખૂણો 5 બરાબર 180°. હવે આપણને ખબર છે કે ખૂણો 4 બરાબર ખૂણો 2 લખી શકાય. તો ખૂણો 4ની જગ્યાએ ખૂણો 2 વત્તા ખૂણો 1 વત્તા ખૂણો 1. હવે ખૂણા 5ની જગ્યાએ કેટલો લખાશે? ખૂણો 3. તો ખૂણો 3 બરાબર 180. હવે એને ક્રમમાં લખી દઈએ, ખૂણો 1 વત્તા ખૂણો 2 વત્તા ખૂણો 3 બરાબર 180. હવે ખૂણો એ એટલે કયો ખૂણો થાય? તો ખૂણો એ. ખૂણો 2 એટલે કયો ખૂણો થાય? ખૂણો બી. અને ખૂણો 3 એટલે ખૂણો કયો થાય? ખૂણો સી. તો જો, ખૂણો એ વત્તા ખૂણો બી વત્તા ખૂણો સી બરાબર 180°, જે આપણે સાબિત કરવું હતું, બરાબર છે. હવે આપણે પ્રમેય 6.8ની વાત કરીએ. જો ત્રિકોણની એક બાજુને લંબાવવામાં આવે તો આ પ્રકારે બનેલ બહિષ્કોણ બંને અંતસમૂહ કોણોના સરવાળા સમાન થાય, બરાબર છે. એટલે કે આપણે કોઈ પણ ત્રિકોણની એક બાજુને લંબાવીએ અને તેના દ્વારા રચાતા જે બહિષ્કોણ રચાય એ બહિષ્કોણના જે અંતસમૂહ કોણ હોય એ અંતસમૂહ કોણનો સરવાળો કોના જેટલો થશે? તો તેના બહિષ્કોણ જેટલો, કાં તો એના બહિષ્કોણ
कोना बराबर थशे तो तेना अंतर समकोणोना सरवाळा जेटलो। तो अहींया खूणो ए सी डी ए बहिष्कोण थशे अने खूणो ए अने खूणो बी एना अंतर समकोण थशे, बराबर छे। तो जो अहींया आपणने शुं शुं वस्तु आपी छे, तो पक्ष त्रिकोण ए बी सी नी बाजू बी सी ने सी तरफ लंबाओ, बी सी ने सी तरफ लंबाओ। आ बी सी छे बाजू, एने आपणे कई बाजू लंबाई, सी तरफ। तो सी तरफ आ सुधी लंबाई तरफ लंबावता बहिष्कोण ए सी डी मळे छे। तो आ बहिष्कोण मळ्यो ए सी डी। હવે શું કહે છે, સાબિત શું કરવું છે કે જો ત્રિકોણની એક બાજુને લંબાવવામાં આવે તો આ પ્રકારે બનેલ બહિષ્કોણ બંને અંતસમુખ કોણોના સરવાળાને સમાન થાય। તો અંતસમુખ કોણ અને એમના સરવાળા સમાન એ ખૂણો બહિષ્કોણ થાય। તો ખૂણો એ સી ડી બરાબર ખૂણો એ વત્તા ખૂણો બી। તો જો ખૂણો એ સી ડી બરાબર ખૂણો એ વત્તા ખૂણો બી, આ શું થઈ ગયું, સાધ્ય। હવે આપણે સાબિતી આપીએ, આપણાને ખબર છે આના અગાઉના પ્રમેય પરથી કે ત્રિકોણના ત્રણેય ખૂણાના માપનો સરવાળો 180 અંશ, તો ખૂણો એ વત્તા ખૂણો બી વત્તા ખૂણો સી બરાબર 180 અંશ। વળી ખૂણો એ સી ડી અને ખૂણો એ સી બી 180 અંશ થાય, કેમ, ખૂણો એ સી બી એટલે કે આ ખૂણો અને ખૂણો એ સી ડી એટલે કે આ ખૂણો 180 અંશ થાય, કેમ, કેમ કે રૈખિક જોડના ખૂણા છે, બરાબર છે। એટલે કે ખૂણો એ સી ડી સોરી ખૂણો એ સી બી વત્તા ખૂણો એ સી ડી બરાબર 180 અંશ। હવે શું કરશું આપણે, તો કે 180 બરાબર હું લખી શકું શું, તો કે 180 બરાબર એક ખૂણો એક ખૂણો એ વત્તા ખૂણો બી વત્તા ખૂણો સી લખી શકાય। કાં તો પછી આપણે એક કરી કામ કરીએ કે આ એ સી ડી એટલે જ ખૂણો સી લખ્યો છે, તો આને એ સી ડી લખી દઈએ અને એ સી ડીની કિંમત મૂકી દઈએ। બે વસ્તુ છે, પણ આપણે શું કરશું, અહીંયા 180ની કિંમત મૂકી દઈએ। હવે 180 બરાબર હું લખી શકું આ, તો 180 બરાબર લખીશ ખૂણો એ વત્તા ખૂણો બી વત્તા ખૂણો સી, એટલે કે ખૂણો એ સી ડી વત્તા ખૂણો એ સી બી બરાબર ખૂણો એ વત્તા ખૂણો બી વત્તા ખૂણો સી। હવે ખૂણો સી બરાબર શું છે, તો કે ખૂણો એ સી ડી એ સી બી જ છે, તો હું ખૂણો સી બરાબર શું લખીશ, ખૂણો એ સી બી, એટલે કે ખૂણો એ સી ડી વત્તા ખૂણો એ સી બી બરાબર ખૂણો એ વત્તા ખૂણો બી વત્તા ખૂણો એ સી બી। હવે જો બરાબરની આ સાઈડ પણ એ ખૂણો એ સી બી અને બરાબરની બી સાઈડ પણ ખૂણો એ સી બી, એટલે કે સરખી સરખી વસ્તુ કેન્સલ થઈ જાય, બરાબર છે। અહીંયા શું છે, બંનેની પ્લસ પ્લસ નિશાની છે અને બંનેનું સરખા છે, પણ જો નિશાની અલગ અલગ હોત તો કેન્સલ ના થાત, પણ બંનેની નિશાની સમાન છે એટલે કે કેન્સલ થઈ જઈએ। તો શું વધ્યું, તો કે ખૂણો એ સી બી ડી બરાબર ખૂણો એ વત્તા ખૂણો બી, એટલે કે ખૂણો એ સી ડી બરાબર ખૂણો એ વત્તા ખૂણો બી, એવું વધ્યું। તો આપણાને એવું સાબિત થઈ ગયું જે આપણે સાબિત કરવું હતું કે ત્રિકોણના ત્રિકોણનો બહિષ્કોણનો માપ એ તેના અંતકોણના સરવાળા બરાબર થાય, બરાબર છે। હવે આપણે શરૂઆત કરીએ ઉદાહરણ નંબર 8। આપેલ આકૃતિમાં ત્રિકોણ એબીસીની બાજુઓ એ બી અને એ સીને અનુક્રમે ઈ અને ડી સુધી લંબાવેલ છે। જો ખૂણો સી બી ઈ અને ખૂણો બી સી ડીના દ્વિભાજક અનુક્રમે બીઓ અને સીઓ બિંદુ ઓમાં છેદે, તો સાબિત કરો કે ખૂણો બીઓ સી બરાબર 90 ઓછા 1/2 ખૂણો બી એ સી છે। તો શું કહે છે, જો ધ્યાનથી આપેલ આકૃતિ ત્રિકોણ એ બી સી, તો આ આકૃતિ આપેલ છે એમાં ત્રિકોણ એ બી સી આપેલો છે, એમાં શું કહે છે એ બી અને એ સીને અનુક્રમે ઈ અને ડી સુધી લંબાવો, તો એ બીને ઈ સુધી અને એ સીને ડી સુધી લંબાવેલ છે, ઓકે। જો ખૂણો સી બી ઈ અને બી સી ડી, જો ખૂણો સી બી ઈ એટલે કે આ ખૂણો આખો અને ખૂણો બી સી ડી એટલે કે આ ખૂણો બરાબર છે ના દ્વિભાજક અનુક્રમે બીઓ અને સીઓ, તો આનો દ્વિભાજક છે બીઓ અને આનો દ્વિભાજક છે સીઓ, એટલે કે બે સરખા ભાગ કરતો કિરણ છે, ઓકે, હોય તો સાબિત એવું કરવું છે કે બી ઓ સી બરાબર 90 ઓછા 1/2 ખૂણો બી એ સી, એટલે કે આ જે ખૂણો છે એ 90 ઓછા 1/2 આ ખૂણા બરાબર થાય। તો આપણે શું કરશું, સૌ પ્રથમ કિરણ બીઓ, આ જે કિરણ બીઓ એ ખૂણા સી બી ઈનો શું છે દ્વિભાજક, એટલે કે આખો સી બી સી બી ઓ બરાબર શું લખાય, તો કે 1/2 આખા ખૂણો એ સી બી ઈ થાય, ઓકે। હવે જો હવે આ સી બી ઈ સી બી ઈ એટલે કયો ખૂણો થાય એની વાત કરવી હોય, તો આપણો આ તો આપણો સી બી એટલે કયો ખૂણો થશે, તો કે અંત આપણો બહિષ્કોણ થશે, બરાબર છે, અને બહિષ્કોણ એટલે
बहिष्कोण थाय छे अने बहिष्कोण केर होय तो के आ बे तो रैखिक जोड़ना खूणा है तो आ खूणानुं माप केटलुं थशे तो आ रैखिक जोड़ना खूणा होय तो 180 माथी आ वाई बात करो एटले तमने आ खूणो मळे तो 1/2 180 ओछा वाई सादरूप आपो बे अंदर भागाकार में जाए तो 180 / 2 એટલે કે 90 અને માઇનસ વાય / 2 એટલે વાય / 2 માઇનસ એટલે કે 90° ઓછા વાય / 2 પરિણામ 1 એ જ રીતે આ સાઈડનું કરી દેવાય તેવી જ રીતે તો જો તેવી જ રીતે કિરણ CO એ ખૂણા BCD નો દ્વિભાજક છે એટલે કે ખૂણો BCO બરાબર 1/2 ખૂણો BCD થાય ઓકે હવે BCD એટલે કયો ખૂણો થાય તો કે આ આ બંને રેખિક જોડના ખૂણા બનાવે છે તો કે Z અને આ ખૂણોનો સરવાળો 180 પણ મારે આ ખૂણો શોધવો છે એટલે કે 180 માંથી Z બાદ કરી દો એટલો થાય તો આપણે શું કરશું 180 માંથી Z બાદ કરી દઈએ આને પણ આપણે અંદર 2 ભાગાકાર લઈ જઈએ તો 180/2 તો 90 - Z/2 પરિણામ 2 હવે ત્રિકોણ BOC એટલે કે આ ત્રિકોણની વાત છે બરાબર છે હવે ત્રિકોણના ત્રણે ખૂણાના માપનો સરવાળો કેટલો થાય 180 એટલે કે ખૂણો BOC + ખૂણો BCBO + ખૂણો BCO એટલે કે આ ખૂણો અને આ ખૂણો એ ત્રણે ખૂણાના માપનો સરવાળો 180 એટલે જો ત્રિકોણ BOC માં ખૂણો BOC + ખૂણો BCO + ખૂણો CBO = 180° બરાબર છે તો હવે દરેકની કિંમત મૂકી દઈએ પરિણામ 1 અને 2 થી પરિણામ 1 અને પરિણામ 2 ની કિંમતો પરિણામ 3 માં મુકતા તો હવે જો આગળ આપણને મળ્યું CBO તો CBO એની કિંમત આપણને મળી 90° - Y/2 અને BCO ની કિંમત મળી 90° - Z/2 તો જો અને ખૂણો BOC એમને એમ રહેવા દો તો ખૂણો BOC + 90° - Z/2 + 90° - Y/2 હવે આ 90° અને આ 90° 180 અને આ સાઈડ 180 બંનેનો સરવાળો અને આ સાઈડે સરવાળો તો બંને કેન્સલ એટલે 90 - 90 અને આ 180 કટ થઈ ગયા વધ્યા કેટલા Z/2 - Z/2 - Y/2 = 0 એટલે કે ખૂણો BOC - Z/2 - Y/2 = 0 આ -Z/2 અને આ -Y/2 ને આપણે આ સાઈડ લઈ જઈએ એટલે પ્લસ થઈ જાય એટલે કે ખૂણો BOC = Z/2 - Y/2 હવે આપણે ભાગાકારમાં જે 2 છે એને કોમન લઈ લઈએ એટલે ખૂણો BOC = 1/2 Y / Z હવે આપણને ખબર છે કે જે આકૃતિમાં XYZ આ ત્રિકોણ છે ત્રિકોણના ત્રણે ખૂણાના માપનો સરવાળો 180° તો ખૂણો X વત્તા ખૂણો Y વત્તા ખૂણો Z = 180° હવે આપણને Y વત્તા Z મળ્યું છે તો આપણે શું કરશું Y વત્તા Z ને કરતાં બનાવીએ તો આપણને શું મળશે 180° - X તો જો તો X વત્તા Y વત્તા Z = 180° કેમ કે ત્રિકોણના ખૂણાનો માપ સરવાળો ગુણધર્મ Y વત્તા Z = 180° - X હવે આ જે છે એ પરિણામ 4માં મૂકી દઈએ આ પરથી પરિણામ 4નું પરિવર્તન થશે એટલે Y વત્તા Z = હું શું લખી શકીશ 180° - X તો ખૂણો BOC = 1/2 (1/2) - X હવે આ બે ભાગાકારમાં જાય તો 180° - 90° થઈ જાય -X/2 હવે X/2 એટલે કયો X એટલે કયો ખૂણો તો ખૂણો BAC તો જો X/2 તો હવે X ની જગ્યાએ લખાશે ખૂણો BAC એટલે કે 90° - 1/2 ખૂણો BAC જે આપણે પરિણામ સાબિત કરવાનું હતું બરાબર છે મિત્રો તો આજના વિડીયોને અહીંયા પૂર્ણ કરીએ છીએ સ્વાધ્યાય આપણે નેક્સ્ટ વિડીયોમાં લઈ લઈશું બરાબર છે તો આજના વિડીયોને પૂર્ણ કરીએ છીએ ફરી નેક્સ્ટ વિડીયોમાં મળીએ ત્યાં સુધી અસ્તુ